દરિયા કાંઠે દીપ તું, મારી તારું ઊંચાય કોટડા ધામ, ખાંડિયા ત્રિશુળ વાળી મારી ચામુંડા, હે કાળિયા ભેલની દેવીના ત્યાં મુખામ બાપા, હે ઊંચા કોટડા માં ચામુંડા ખાંડિયા ત્રિશુળ વાળી હાજરા હજોર છે, માના સતના દીવા બળે છે, જે કાળિયા ભેલની દેવી કહેવાય જેને, વેણે વાતો કરી પડદે વાતો કરી, માં ચામુંડા તો જેણે ચંડમુંડ નો સહાર કીધો, દૈતો ના મૂળ બાળિયા, ચંડી સ્વરૂપે દેવ ચામુંડા કોટડે આસન વાળિયા, ભાર ભૂમિનો ઉતાર નારી તું જ માં ભવનેશ્વરી, અને કરતી સદા કલ્યાણ જગતના તું જ માં પરમેશ્વરી, હિ માં ગઢ કોટડાની દેવી, જે માતાજીએ ખીમાવાજા દરબારને હાથો હાથ ચૂડી અને ચૂંદડી આપ્યા. વર્ષો પહેલા કાળિયા ભીલની વખતની વાત કરવી પહેલા, એ ઊંચા ગઢકોટડા હતા ને, સારી બાજુ કિલ્લો હતો, ઊંડી ઊંડી ખાઈ હતી હો હો ફૂટની, એમાં લાકડા નાખી અને ખાઈને જગવતા, એટલે કોઈ રાજમાથે ચડાઈ ન કરી શકે. પણ માં ચામુંડા એવા બોલે બંધાણા થાકે, હે ખીમાજી, જ્યાં સુધી તારા હાથમાં આ ચૂડી છે ને મેં મારી દીધેલી, અને આ ચૂંદડીનો છેડો બાંધેલો છે ને, ત્યાં સુધી દુનિયામાં કોઈ એવી તાકાત નથી કે તારો વાળ વાંકો કરી શકે. આવું ચામુંડા માયા એને વરદાન આપેલું, ગમે ત્યારે પાળ આવે લશ્કર આવે તો આમ રાજનું રક્ષણ તો એ લાકડાની ખાઈ હળગાવીને થાય. ખીમો વાજો હાથમાં તલવારો લઈને મેદાને પડે, પણ માની દયાથી આમ તો એકલા હાથે તાળી ન પડે, પણ પાડીને દેખાડે જેને ભેરે કોટડાની ચામુંડા હોય ને હું ખામી હોય. આવી ગઢની દેવી જે ચામુંડા ભીલોની દેવી, ના તો કાળિયા ભીલનો અમર ઇતિહાસ પીડ્યો છે. આહા, એ દરિયાને કાંઠે માયે ના હરડા ગાયા, એને રોતો સાનો રાખ્યો, એને દૂધ પાયા, એનો તો અથાગ ઇતિહાસ છે. ઠેઠ મારવાડમાંથી જસો ભીલ આવ્યા હતા, પણ એના અંદર દાણા પાણી અહીંયા કોટડે લાવ્યા, કાળિયા ભીલ જેવો દીકરો દીધો, માયે એના રખો પાકી જાવ, માં એના રખોપા કરે, અને આમ જો 80 વર્ષની વૃદ્ધ ડોસી થઈને આવે, હું કામ કે ઉદર રહેતા બાપ મર્યો ને જન્મતા મરી ગઈ માં, મા બાપ બે નહોતા, ન ધારો પોતાના નેહડામાં રખડતો, પછી અમીર આહિરે એને આશરો આપ્યો. પણ એ કાળિયો જયારે જવાન થયો ને, આમ જો વગડામાં ગાયું ચારતો, અમીર આહિર પોતાને ખબર હતી કે હું માતાજીનો દીધેલો છું, મા ચામુંડા મારા બાપના, મારી માના વેણે બંધાણા છે, પણ હવે આ મજૂરીએ ક્યાં લગી જઈ ઉતર, માનું ભજન કરે પણ મારી ભાગમાં છે તે માં ભેળી થાય એવું સમજીને કાળિયો, મા બાપ વગેરેનો અને ઉદળા આહિરનો આશરો મળ્યો, એટલે કારણ કે જગતમાં આહિર જેવો ક્યાંય આશરો નહીં, પણ મારી અહીંયા તો ઢોર સારો માલ સારો, આ હતો ત્યાં મને જન્મ દીધો. એકવાર કાળિયો રોઈ પીડ્યો માના મને, એકવાર રો કેવું બને છે, પોતે ગાયું લઈને વગડામાં ચારે છે, બપોરનો ધામ દેખેલો તળીકો વૈશાખ, ધરતી ઉહા નિહા નાખે, મુઠ્ઠી ભરીને ઝાડના દાણા તો ધરતી માથે નાખો તો ધાર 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 ધાણી ફૂટી જાય, આવી લુહ આબકે, થાકી ગયો એટલે એક બાવળના સાંય હોવાઈ ગયું પોતાને, બપોરે નીંદર આવી ગયેલી. અહીંયા માં ભગવતી કોટડાની ચામુંડ વિચાર કરે છે, એટલે હાલ હવે આની ઉંમરે થઈ ગઈ છે, હવે આને કાંઈક આપું, ઘણો રખડ્યો ખૂબ દુઃખી થયો, નકર એને મારી માથે વિશ્વાસ નહીં આવે. રેઢી ગાયું ચરે છે, કોઈ રખેવાળ નથી, માતાજીએ પહેલાં તો ડોહી બનીને એ ગાયું ચારી, ઘડીક તો જો હમણાં ઘડીક ઊભો થઈ જાય ને મને બોલાવે તો મારે જગાડવો નહીં. વિચાર તો કરો, માં ભગવતીએ કોટડાની ચામુંડે કાળિયાની ગાયું ચારે, પછી તો ઘણો વખત વિયાઈ ગયો, એટલે માં ભગવતીને એમ થયું કે હવે કાંઈક લીલા કરું, અને માં ભગવતી જ્યાં કાળિયો હૂતો થયો ને ત્યાં પ્રગટ થઈ હોવા જાણે, કારણ કે પડદે વાતો કરે હો, એ મારા કાળિયા હાથ કરે, કાળિયા
લે બોલો તો, એક તો દુઃખનો માર્યો, વખાનો માર્યો, માં માં કરીને હૂતેલો. એ કાળીયા કીધું એટલે ધબકી ગયો. કોણ? આજુબાજુ જોયું, કોઈને ભાયા નહીં. એટલે બોલે, એમ છું કે મારો જીવ ભૂંડો ના પાડતો છે, કાંઈક બોલતો છે. બોલ, પાછો હૂતો. બોલી, એ કાળીયા. અને વળી બેઠો છો, કોણ બોલે? કે હું કોટડાની ચામુંડા. કહે, મારી માં મારી દેખાતા નથી, પડદે વાતો કરે છે. આવીને ધરી હો મારી દેવી, જો તો કરી આ મારી, હું તારો કાળિયો. એ માં, એ કાળિયા, હવે હું આવીશું ને, આમ જો તને દુઃખી નહીં થવા દો બેટા. આમ જો દીકરા, બોલ, હું જોવે તને? બસ મારી હું માગું, તું આવી લે, તારા દર્શન થઈ ગયા, પણ કાંઈક મળી, હું તો કહી દઉં વલખા મારું. એ મારી દેવી, એ મારી માં, જો તું મારા બાપના વેણે બંધાણી હોય, મારી માને કાંઈક વસન આપ્યું હોય, મળી તો હું એ કાળિયો હતો, તે મને જન્મ દીધો હોય, આ ધરતીમાંથી અધિકાર દીધો હોય પગ મૂકવાનો, તો મારી મને એવું કાંઈક તું આપાસ, બીજું કાંઈ નથી જોતું. તારું મારું નામ જગતમાં અમર થઈ જાય, મારી દુનિયા યાદ કરે તારા નામને, આમ તો ભેળું મારું નામ ગવાય, એવું આ કાંઈક મારી. હા, માં જોયા ને. હે કાળિયા, પછી મને ભૂલી નહીં ને? અરે મારી માં, હું ભૂલું? હું તો તારો કાળિયો છું. બસ મારી, તો એક કામ કર, હું તને એક પછેડી આપું છું, અને એ પછેડી છે ને, એ લઈને પછી તું જાજે દરિયે, એ દરિયાની ભેખ ઉપરથી, દરિયાની ભેખ ઉપરથી પછેડીને દરિયાના પટ ઉપર નાખજે. તમે કોઈ કોટડા દર્શન કરવા ગયા હોય તો ખબર છે, એ પછી ધાર માથે ગામ છે, આખું માનું મંદિર છે, એનાથી ઘણો આમ હેઠે આમ આપણી સકર આવી જાય એટલી હેઠે દરિયો છે. એ ધાર ઉપરથી પછેડી નાખજે, ની દરિયાની માલપા પછેડી તરશે, દરિયાની માલપા વાણ હાલે એમ. અરે વાણ તો હું પણ ઈસ્ટીમ બુરુ, આમ જો તારી મોજ ન થાય, આમ જો કાળિયા તારી પવન ભેગી પછેડી દરિયાની માલપા જઈને મારી હું કરું? અરે કે લૂંટફાટ કરજે, તું કોળી છો, ભીલ છો, મારો સેવક છો, પણ કેવી લૂંટ કરજે, અધર્મીની હો, ધર્મીની નહીં. દ્વારકાના ઠાકરના વાણ નીકળે ને તો એને નો હાથ અડાળાય, સદાવ્રતના રોટલાના જે વાણ નીકળે એને હાથ ન અડાળાય. એ કાળિયા, ધર્મની સંપત્તિ નીકળે, ફિરંગીના વાણ નીકળે, અંગ્રેજોના વાણ નીકળે, માણાના લોહી સૂંસેલા રૂપિયા હોય ને એને લૂંટી લેજે બેટા, હું આમ તો તારી ભેળી છું. હેમા, એ પછેડી તું મને આપી? અરે નહીં હાલે, આ મારા કાળિયા, આ લે એમ કરીને માએ ઘા કર્યો, માં દેખાણે નહીં પણ પછેડી આવી કાળી બોજાણ. વાહ મારી માં, બે આંખે અડાડી, હે મારી દેવી, હે મારી માં, એમ કરીને જે આંખ ઉગાડે છે ને કોઈ નથી, ઘડીક તો વિશ્વાસ ન આવ્યો, પણ પછેડી ભાળી આ કો નહીં, મારી માં તો દઈ ગઈ, ભલે જે હોય, પણ આ વિચાર કરતા કરતા સંધ્યા ટાણું થઈ ગયું કે હવે ઢોર લઈને તો ગામમાં જવું છે. હાલો, એ સંધ્યા ટાણે એ ધણ ગોળીને કાળિયો ભીલ ધીરે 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 ઊંચા કોટડા તરફ આવે છે, અમીરાહીના નેહડા તરફ આવી ગાવું ને ઢોરને બાંધી નીણ કરી માતાજીના મંદિરે જઈ દર્શન કરી, કોઈને કાંઈ કીધું નહીં. રાત પડી હું તો, પણ ઊંઘ નથી આવતી, ક્યાંથી નીંદર આવે? માએ કીધું હતું કે જાજે સવારનો હોરીજ ઉગે ને એટલે દરિયાના કાંઠે મારું નામ લઈને પછેડી દરિયામાં નાખજે, તરશે. ઘડી ઘડી કેમ થાય, તરશે કે નહીં તરે? પણ માં બોલ્યા છે, માં પોતે આપી ગયા છે. આખી રાત ઊંઘ આવી નહીં, એમનમ ને એમનમ સૂરજ ઉગી ગયો, નારાયણ ઉગ્યા, ભલે ઉગ્યા, ભાણ ભાણ તમારા બામણા, જીવન મરણ લગ માન રાખજે, કશ્યપ રાવુતી ધરતીમાંથી હુરીના અંધવાળા પીડ્યા ને કાળિયો ભીલ પછેડે લઈને ધરતીની કાંઠ, એમ કહેવાય છે કે માથે પગલા દેતા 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 દરિયાના કાંઠે આવ્યા. કાંઠે આવી હાથમાં પછેડી છે, માનું સ્મરણ કર્યું, ગાય માં, હે ભગવતી, આ તારા કહેવા પ્રમાણે હું આવ્યો છું, ને હવે આમ તો દરિયામાં માર્ગ દે એમ કરીને માને વિનંતી કરી. નમો નમો દુર્ગે સુખ ઘરની, નમો નમો અંબે તું ઘરની, નમો નમો અંબે તું ઘરની, નિરંકારી ધોધ તમારી, તે લોક ફેલી ઉદિયારી,
એમાં સસી લલાટ, મુખ મહા વિશાલા, નેત્ર લાલા, ભ્રકટી વિકળાલા, રૂપ માતુ કો અધિક સુહાવે, દર્શન કરે જ નથી સુખ પામે, તું સંસાર શક્તિ લખી ના પાલન હેતુ અંદન વિના, હે માં મને રજા દે. અને તા તો આમ જો મારી પડકારો કરે, કાય મારા કાળિયા, આમ જો ઉગમની દિશાની મહેલપા ફિરંગીના વાણ આવે અને કાળીઓ ભેલ ઈ નાથી, જાય ખાંડિયા ત્રિશુળ વળી કરી અને દરિયામાં ખાબગેરી પછેડીની માથે, અને પછેડી ઉપડે પછી બાપા પાણીની માથે ઈ વાણ હાલે, આમ પછેડી ધોડી જાય, પછી ફિરંગીના વાણની સામે આવીને પડકારા હાકલા, ખબરદાર આય તમારી ના પાપી અધર્મે, એમ કરીને વાણની માલપા ખાબગેને ફિરંગીને મારીને એની તેજરીઓ લૂંટી પાછો કોટડા ભેળી કરે. ના કોટડામાં કોઠા છે, એમાં પોતે ધન ઠાલવે, માના પારે પછી જગન કરે, પૂજન કરે, ભજન કરે, ગરીબોને દાન કરે. માં ભગવતીએ હાથો હાથ પછેડી આપી દીધી, પછી તો હું વાત રહે, પછી તો રોજ એ ક્રમ બની ગયો. દરિયામાં હોહો ગાવ માથે કાળિયા ભીલની હાંક દાક વાગે, હો કોઈ વાણ નીકળે નહીં. માં ભગવતી આવા પરચા પૂરી રહ્યા છે અને અહીંયા કોટડાની માલપા એ કાળિયો ભીલ, માની સેવા પૂજા બંદગી, માં ભગવતીને આરાધનાઓ કરે છે. હે કોટડાની દેવી, હે મારા બાપની દેવી, બસ હે માં આ બધો તારો પ્રતાપ છે, જેનો જેનો આશરો એને એની લાજ. માં અમારે તારો આશરો મારી અમારી લાજ રાખજે, એમ કાળજો ભીલ માના પારે મારું ભજન કરે, સ્મરણ કરે. વાત તો માં ભગવતીની અથાક છે, કાળજા ભીલનું જીવન દર્શન એ ખૂબ ઘણું મોટું છે, પણ માય એને એના જીવનમાં ખૂબ એને હાચવું, છેલ્લે એ મને ઓળખી ન શક્યો. અને પછી માં માં કરતા પ્રાણ છોડવા પીડ્યા. આજે જગત કાળિયા ભીલની દેવી તરીકે માં ચામુંડાને પૂજે છે. જે કોઈ જાય એમ કહે છે કે માં કાળિયા ભીલની દેવી ચામુંડા, માની હારે નામ એનું અમર થઈ ગયું. એમ મેં કાળિયા ભીલની ઘણી વાતો કરી છે, એના ફિલ્મ આવ્યા છે. માએ મારું નામ એ અમર કરી દીધું, હું શાંતિભાઈ વાટલિયા. અને મને આજ મેલડી કૃપા સ્ટુડિયોમાં ભાઈ અમારે રમણીકભાઈ દ્વારા મને જે માના ગુણગાન ગાવા મળ્યા છે, અહીંયા તમારી સુધી માનો સંદેશો પહોંચાડવાનો જે કાંઈ લાભ મળ્યો છે, હું મારી જાતને ધન્ય ધન્ય અનુભવું છું. બાકી માં ભગવતી મહાન છે, કોટડાની દેવી ચામુંડા, બસ હવના રખોપા કરે જેમ કાળિયા રાખી જાય બાપા. જય માં ચામુંડા.